નમસ્કાર, હું છું જગદીશ. આજે ધૂળેટીનું પર્વ છે. होली वही जो स्वाधीनता की शान बन जाए, होली वही जो गणतंत्रता की आन बन जाए. भरो पिचकारियों में तीन रंग ऐसे, एक केसरी, एक सफेद और एक हरा. भरो पिचकारियों में तीन रंग ऐसे, जो कपड़ों पे गिरे તો હિન્દુસ્તાન બન જાય. એટલે એક રંગ એ આ દેશભક્તિનો રંગ છે. કદાચ તમને રાષ્ટ્રભક્તિમાં રસ ન હોય તો બીજો વિકલ્પ, રંગ કહે રંગાઈ જાઓ, હોળી નાદીન આવ્યા સાજન, કેસુડાના જંગલમાંથી વાસંતી સુર લાવ્યા સાજન. સ્પર્શ પિયુનો અબીલ છે અને નજર પિયુની ગુલાલ. હોળીમાં જીતા તે હાયરા ને હાયરા ઈ ફાવ્યા સાજન. રંગ કહે રંગાઈ જાઓ, હોળી નાદીને આવ્યા સાજન. કોઈ એવું પ્રિય પાત્ર હોવું જોઈએ તમારા જીવનમાં કે એનો સ્પર્શ તમારે માટે અબીલ બની જાય અને એની મીઠી નજર એ તમારા માટે ગુલાલ બની જાય. અને જો આવું પણ કાંઈ ન હોય તો ત્રીજું અને છેલ્લું ઓપ્શન પણ આપું, તું રંગાઈ જાને રંગમાં. કે સીતારામ તણા સત્સંગમાં ને રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. રાધે શ્યામ કે સીતારામ કે કોઈ પણ જે પરમ તત્વમાં તમે માનતા હોય એની ભક્તિનો રંગ છે. તો મિત્રો, આજે ધૂળેટીના પાવન પર્વ ઉપર તમારો દેશભક્તિનો રંગ મુખરિત થાય, તમારો પ્રિય પાત્ર પ્રત્યેના પ્રેમનો રંગ એ પણ ઘાટો થાય અને તમારો પરમ તત્વ પ્રત્યેની ભક્તિનો રંગ પણ ખૂબ જ વિકસે એવી શુભકામના આપું છું. અને સાહેબ, દેશભક્તિમાંય રસ ન હોય, પ્રેમમાંય રસ ન હોય, ઈશ્વરમાંય રસ ન હોય, અને જે લોકોને આ ત્રણ જગ્યાને બદલે બીજી ત્રણ જગ્યા, પૈસો, પ્રસિદ્ધિ અને પદ, આ ત્રણમાં જ રસ હોય, એને મારો ઠાકર સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે સૌને હોળી મુબારક, ધૂળેટી મુબારક.